નસવાડીથી માત્ર એક જ કિલોમીટર દૂર આવેલા સોડત ગામના નિશાળ ફળિયામાં છેલ્લા 5 મહિનાથી પાણીની સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠેલા ગ્રામજનોએ જાતે જ બગડેલો હેડપંપ રિપેરિંગ કરી વહીવટીતંત્ર સામે રોષ ઠાલવ્યો હતો. હાલમાં ઉનાળાના પ્રારંભને લઈને છોટાઉદેપુર જિલ્લામાં પાણીની સમસ્યાનો પ્રશ્ન ઊભો થયો છે. રેતી માફિયાઓ દ્વારા આળેધર રેતી ખનનને લઈને ઓરસંગ નદીના સ્તર ઘણા જ નીચે જતા રહ્યા છે, જેને લઈને છોટાઉદેપુર જિલ્લામાં કેટલાક ગામોમાં પાણીની સમસ્યાને લઈને પ્રજામાં રોષ જોવા મળી રહ્યો છે, જેમાં નસવાડીની માત્ર 1 કિલોમીટર દૂર આવેલા સોડતના નિશાળ ફળિયામાં 5 માસથી ઉપરાંતના સમયથી એકને એક જ હેડપંપ બંધ હાલતમાં રહેતા ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં રિપેરિંગ ન કરાતા હેડપંપ રિપેરિંગ કરવાની કામગીરી જાતે ગ્રામજનો દ્વારા કરાઈ હતી. પાણીની સમસ્યામાંથી વહીવટીતંત્ર સામે ભારે નારાજગી દેખાડીને તેઓ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે પાણીની જરૂરત છે ત્યાં પાણી પહોંચતું નથી, પોતાના માનીતા ફળિયાઓમાં જ બોર તેમજ મોટરો બેસાડી દેવામાં આવ્યા છે તેવા આક્ષેપો કર્યા હતા. અમારા ગામમાં 5 મહિનાથી આ બોર બંધ છે અને વારંવાર રજૂઆત કરવાથી કોઈ અમારી દેખભાળ નહીં રાખતું અને બાજુમાં આવેલા અવરેની પબ્લિક તેને કોની આલો છે. મોટર બી ગોઠવી આવેલી અમને ગામ જનાથી ના હજ કરીએ છે, પાણીની બહુ તકલીફ છે. એટલે માસિયા બોર કેટલા ટાઈમથી બંધ છે? 5 મહિનાથી આ બંધ છે. અમે વારંવાર રજૂઆત કરીએ છીએ પણ કોઈ આવતું નહીં અમે, એટલે આ ગામજનો છે ખોલાવ્યો છે. આ સોળત ગામમાં હેર પંપ બગડી ગયેલો છે, કોઈ હશે કરવા કોઈ આવતા નથી અને બાજુમાં ના પાણી હાલવાનો ત્યાં મોટરો બેહાડી ગયો છે અને ત્યાં પાણી ચાલે છે, હેર પંપ ચાલે છે, મોટર બી ચાલે છે. તેમને અમારે બહુ તકલીફ છે પાણીની. નિશાળ ફળિયામાં ઓરો પહેલો જ છે, ટેકડા ફળિયામાં વારંવાર અમારા ગામમાં ટેકડા ફળિયામાં પાણીની બહુ તકલીફ છે અને કોઈ સાંભળતું નથી. પછી અમારા બધા માણસો અમે ભેગા વળીને સાધન આહોદી લાવીને અમે ખોલ્યું છે તો ખોલવામાં અમને કોઈ સાધન વાગી બહે તેની જવાબદારી કોણ? સબસ્ક્રાઇબ કરો ફેક્ટ ફંડ ન્યૂઝ ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.